Hello dear students, myself Ashish Kachadia and today we discuss topic related to soil mechanics. In today's topic, we discuss about unit number 5, permeability and seepage. એટલે કે પારગમ્યતા અને અંતઃસ્ત્રાવ નામનો આપણો યુનિટ જે રહેલું છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. સો સ્ટાર્ટ કરીએ આપણે તો ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે એ જોઈએ કે આપણે આ વિડીયો લેક્ચરની અંદર કયા કયા ટોપિક્સ છે તે કવર કરવાના છીએ. તો આપણે આ વિડીયો લેક્ચરની અંદર એક્ઝામ્પલ ઓન કોફિશિયન્ટ ઓફ પરમિએબિલિટી એટલે કે સ્મોલ કે બરાબર એના ફાઇન કરવા માટેના જે ઇક્વેશન છે કોફિશિયન્ટ ઓફ પરમિએબિલિટી એટલે કે માટીની જે પારગમ્યતા અચળાંક રહેલો છે એને ફાઇન કરવા માટેના જે એક્ઝામ્પલ રહેલા છે તે આપણે સોલ્વ કરશું. તો સ્ટાર્ટ કરીએ તો એક્ઝામ્પલ નંબર 1 અ સેમ્પલ ઓફ સોઇલ ટેસ્ટેડ ફોર પરમિએબિલિટી હેવિંગ ધ ફોલોઈંગ ડિટેલ્સ બરાબર ડાયામીટર ઓફ સોઇલ સ્પેસીમેન 10 સેન્ટીમીટર ડાયામીટર ઓફ સ્ટેન્ડ પાઇપ 1.2 સેન્ટીમીટર લેન્થ ઓફ સોઇલ સ્પેસીમેન 12.6 સેન્ટીમીટર ઇનિશિયલ હેડ 85 સેન્ટીમીટર ફાઇનલ હેડ 45 સેન્ટીમીટર ટાઈમ ફોર વોટર હેડ ટુ ફોલ ઇઝ ઇક્વલ ટુ 80 મિનિટ્સ ફાઇન કોફિશિયન્ટ ઓફ પરમેબિલિટી ઇન સેન્ટીમીટર પર સેકન્ડ બાય એપ્રોપ્રિએટ મેથડ બરાબર શું કહે છે તો કે પારગમ્યતા શોધવા માટે લીધેલ માટીના નમૂનાની વિગતો નીચે મુજબ છે. માટીના નમૂનાનો વ્યાસ છે એ આપણને 10 સેન્ટીમીટર આપેલો છે. સ્ટેન પાઇપનો વ્યાસ છે એ આપણને 1.2 સેન્ટીમીટર આપેલો છે. માટીના નમૂનાની લંબાઈ છે એ 12.6 સેન્ટીમીટર. શરૂઆતનો શીર્ષ 85 સેન્ટીમીટર, અંતિમ શીર્ષ 45 સેન્ટીમીટર. પાણીમાં શીર્ષમાં ઘટાડા માટેનો જે સમય રહેલો છે એ આપણને 80 મિનિટ આપેલો છે. તો યોગ્ય રીતની મદદથી છે એ પારગમ્યતા અચળાંક સેન્ટીમીટર પર સેકન્ડની અંદર શોધવાનો કીધો છે બરાબર. હવે આપણે અહીંયા વાત કરીએ આપણને કઈ મેથડ છે એ આપેલી નથી બરાબર. હવે લેબોરેટરીની અંદર પારગમ્યતા શોધવા માટેની બે મેથડ છે. કઈ કઈ? તો કે એક કોન્સ્ટન્ટ હેડ મેથડ છે અને એક ફોલિંગ હેડ મેથડ છે. જો કોન્સ્ટન્ટ હેડ મેથડ હોય તો એની અંદર જે હેડ છે બરાબર એની વેલ્યુ કેટલી હોય? તો કે એક જ આપેલી હોય છે. જ્યારે ફોલિંગ હેડ મેથડ હોય તો એની અંદર હેડની વેલ્યુ છે એ કેટલી હોય છે? તો કે બે હોય છે. એક સ્મોલ એચ આવે અને એક કેપિટલ એચ પણ આવશે. એક અંતિમ શીર્ષ અને એક શરૂઆતનું શીર્ષ બરાબર. તો અહીંયા આપણને હેડ છે એ બે આપેલા છે, શરૂઆતનું શીર્ષ અને અંતિમ શીર્ષ. એટલા માટે છે એ આપણે અહીંયાથી નક્કી કરી શકીએ કે આવડા જે પરીક્ષણ છે એ કયો છે? તો કે ફોલિંગ હેડ એટલે કે ઘટતા શીર્ષવાળું જે પ્રેક્ટિકલ છે પારગમ્યતા શોધવા માટેનો એનો ઉપયોગ છે એ કરવામાં આવેલો છે બરાબર. તો આપણે એના દ્વારા છે એ આગળ વધીએ તો આપણી પાસે જે ગીવન ડેટા છે એ લઈએ. તો ડાયામીટર આપણને આપેલો છે બરાબર, એ કેટલો આપેલો છે? તો કે 10 સેન્ટીમીટર. પણ કેનો ડાયામીટર 10 સેન્ટીમીટર આપેલો છે? તો કે માટીના નમૂનાનો જે ડાયામીટર છે એ આપણને 10 સેન્ટીમીટર આપેલો છે બરાબર. તો એનો આપણે એરિયા ફાઇન્ડ કરીએ તો એ એરિયા આપણને કેટલો મળે? તો કે એ બરાબર પાઈ બાય 4 ઇન્ટુ ડી સ્ક્વેર એટલે કે 10 નો વર્ગ એટલે આપણને મળશે 78.53 સેન્ટીમીટર સ્ક્વેર. હવે સ્મોલ ડી છે એ આપણને શું છે? તો કે સ્ટેન્ડ પાઇપનો વ્યાસ. બસ સ્ટેન્ડ પાઇપનો વ્યાસ છે એ આપણને કેટલો આપેલો છે? તો કે 1.20 સેન્ટીમીટર. ફરીથી એ ફાઇન્ડ કરીએ, સ્મોલ એ ફાઇન્ડ કરીએ, પાઈ બાય 4 1.2 નો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1.131 સેન્ટીમીટર સ્ક્વેર. બરાબર, આ આપણને આન્સર મળે. તે સિવાય માટીના નમૂનાની લંબાઈ 12.6 આપેલી છે. શરૂઆતનો શીર્ષ છે એ આપણને H1 85 સેન્ટીમીટર, H2 છે એ અંતિમ શીર્ષ છે એ આપણને કેટલો આપેલો છે? તો કે 45 સેન્ટીમીટર. અને ટાઈમ છે એ આપણને 80 મિનિટ આપેલો છે અને આપણે સેકન્ડની અંદર કન્વર્ટ કરીએ તો 80 ગુણાકારમાં 60 એટલે આપણને મળશે 4800 સેકન્ડ બરાબર. હવે ફોલિંગ હેડ માટે જી પરમિએબિલિટી ફાઇન્ડ કરવા માટેનું ઇક્વેશન છે એ આ રહેલું છે. કયું છે? તો કે કે ઇઝ ઇક્વલ ટુ 2.3 સ્મોલ એ ઇન્ટુ કેપિટલ એ અપોન કેપિટલ એ ઇન્ટુ સ્મોલ ટી લોગ 10 H1 અપોન H2 બરાબર. આ આખું ઇક્વેશન રહેલું છે એ ઇક્વેશન છે. એમાં ખાલી હવે આપણે કિંમત મૂકીએ, સ્મોલ એની કિંમત 1.131, કેપિટલ એલની કિંમત આપણને આપેલી છે 12.6, કેપિટલ એની કિંમત છે 78.53 છે, ટીની કિંમત છે આપણી પાસે 4800 સેકન્ડ છે, લોગ 10 છે એ આપણે જીકેલસીમાંથી ડાયરેક્ટ લેશું, અને H1 છે એની કિંમત આપણી પાસે 85, અને H2 છે એ
આપણી પાસે 45 છે, કિંમત મૂકીએ જવાબ આવશે, તો બધી જ કિંમત આપણે અહીંયા મૂકી સાદું રૂપ આપીએ એટલે આપણને કેમી પરમિએબિલિટી કોફિશિયન્ટ ઓફ પરમિએબિલિટી જે રહેલું છે બરાબર માટીની પારગમ્યતા અચળાંક એની વેલ્યુ છે એ કેટલી મળે છે, તો કે 2.40 ગુણાકારમાં 10^-5 સેન્ટીમીટર પર સેકન્ડ. આ આપણને છે એ પરમિએબિલિટી જે કોફિશિયન્ટ ઓફ પરમિએબિલિટી છે એ આપણને મળે છે બરાબર. નેક્સ્ટ એક્ઝામ્પલ આપણે જોઈએ. ડ્યુરિંગ પરમિએબિલિટી ટેસ્ટ ઓન અ સોઇલ ઇન લેબોરેટરી ધ ફોલોઈંગ ઓબ્ઝર્વેશન વેર રેકોર્ડેડ બરાબર. કયા કયા, તો કે લેન્થ ઓફ સેમ્પલ 40 સેન્ટીમીટર, ડાયામીટર ઓફ સેમ્પલ 12 સેન્ટીમીટર, કોન્સ્ટન્ટ હેડ ઓફ વોટર 25 સેન્ટીમીટર, ડિસ્ચાર્જ ઓફ વોટર 60 સેન્ટીમીટર ક્યુબ, ટાઈમ ઇઝ ઇક્વલ ટુ 16 મિનિટ, કેલ્ક્યુલેટ ધ કોફિશિયન્ટ ઓફ પરમિએબિલિટી. હવે આની અંદર છે આપણને હેડ છે એ કેટલા આપેલા છે, તો કે એક જ આપેલો છે, માટે અહીંયા જે મેથડ યુઝ થશે એ કઈ થશે, કોન્સ્ટન્ટ. બીજી વસ્તુ આપણને અંદર જ કહી દીધું છે કોન્સ્ટન્ટ હેડ બરાબર, તો કોન્સ્ટન્ટ હેડ છે એટલે તેના માટે મેથડ પણ કઈ આવશે, તો કે કોન્સ્ટન્ટ હેડ પરમિએબિલિટી ટેસ્ટ જે રહેલી છે એ સૂત્ર છે એનું જે સૂત્ર રહેલું છે એ આપણે અહીંયા યુઝ કરશું બરાબર. આગળ જોઈએ કે પ્રયોગશાળામાં માટીની પારગમ્યતા શોધવા માટે નીચેના મુજબના અવલોકનો છે એ નોંધવામાં આવ્યા છે, જેની અંદર નમૂનાની લંબાઈ 40 સેન્ટીમીટર, નમૂનાનો વ્યાસ છે એ 12 સેન્ટીમીટર, અચળ શીશ આપણને 25 સેન્ટીમીટર આપેલો છે, પાણીનો નિકાસ 60 સેન્ટીમીટર ક્યુબ આપણને આપેલો છે, અને સમય છે એ 12 મિનિટ આપેલો છે, તો માટીની પારગમ્યતા ગુણાંક ફાઇન્ડ કરવાનો કીધો છે. તો આગળ જોઈએ તો જે ડિસ્ચાર્જ આપેલો છે 60 સેન્ટીમીટર ક્યુબ, તમને ટાઈમ આપી દીધેલો છે ટી કેટલો આપેલો છે, તો કે 12 મિનિટ, 12 ગુણાકારમાં 60 કરીએ એટલે 720 સેકન્ડ. લેન્થ નમૂનાની આપેલી છે કેપિટલ એલ કેટલી આપેલી છે, તો કે 40 સેન્ટીમીટર. સ્મોલ એચ આપણને આપેલો છે, સ્મોલ એચ છે એની વેલ્યુ કેટલી છે, તો કે 25 સેન્ટીમીટર આપેલો, જે કોન્સ્ટન્ટ હેડ છે રહેલો છે તે. તે સિવાય આપણને ડાયામીટર આપેલો છે બરાબર, એ ડાયામીટર કેટલો છે, તો કે 12 સેન્ટીમીટર. આ 12 સેન્ટીમીટરનો જે ડાયામીટર છે એનો આપણે એરિયા ફાઇન કરીએ તો એ બરાબર શું થશે, તો કે π/4 × d² એટલે કે 12 નો વર્ગ એટલે કેટલા થશે, તો કે 113.09 સેન્ટીમીટર² બરાબર. જે કોન્સ્ટન્ટ હેડ પરમિએબિલિટી ટેસ્ટ છે એના માટેનું ઇક્વેશન છે એ કયું છે, તો કે આ k = q/t (l)/h (1)a આ રીતનું ઇક્વેશન છે બરાબર. આ ઇક્વેશનને યાદ રાખવાની એક ટેકનિક રહેલી છે, શું છે, ઓકે, ક લ એક નીચેનું થા, શું ક લ એક નીચે થા, આ જે છે એ આની ટેકનિક રહેલી છે. જો આ આપણે આ ઇક્વેશન આપણે યાદ રાખવું હોય તો એના માટેની ટેકનિક છે એ આ રહેલી છે, કે ક લ એક થા, કોન્સ્ટન્ટ હેડ પરમિએબિલિટીનું સૂત્ર એના દ્વારા આપણે કોફિશિયન્ટ ઓફ પરમિએબિલિટી ફાઇન્ડ કરવું હોય તો એના માટે આ છે. હવે આપણી પાસે ડેટા છે એમાંથી વેલ્યુ મૂકીએ, ક્યુની વેલ્યુ 60 છે, ટીની વેલ્યુ આપણને 720 મળી, કેપિટલ એલની વેલ્યુ છે 40 છે, એચની વેલ્યુ 25, એક એમનમ નીચે એની વેલ્યુ આપણને 113.09 સેન્ટીમીટર² છે એ આપણને મળી. સાદું રૂપ આપીએ એટલે આપણને પરમિએબિલિટીની જે કિંમત મળે એ કેટલી મળે છે, તો કે 1.179×10⁻³ સેન્ટીમીટર/સેકન્ડ છે એ કોફિશિયન્ટ ઓફ પરમિએબિલિટી એટલે કે માટીનો પારગમ્યતા અચળાંક છે એ આપણને એટલો મળે છે. ઓકે, ક્લિયર. નેક્સ્ટ આપણે એક્ઝામ્પલ જોઈએ, તો એક્ઝામ્પલ નંબર 3, અ સેમ્પલ ઇન અ ફોલિંગ હેડ પેરામીટર ઇઝ 13 સેન્ટીમીટર હાઈ એન્ડ 10 સેન્ટીમીટર ડાયામીટર. ઇટ ઇઝ ઓબ્ઝર્વ ધેટ ધ હેડ ઇન સ્ટેન્ડ પાઇપ ફોલ ફ્રોમ 20 સેન્ટીમીટર to 10 સેન્ટીમીટર ઇન 4 મિનિટ. ડિટરમાઇન ધ ડાયામીટર ઓફ સ્ટેન્ડ પાઇપ ઇફ કોફિશિયન્ટ ઓફ પરમિએબિલિટી ઇઝ 1×10⁻³ સેન્ટીમીટર/સેકન્ડ. શું કહે છે, તો કે ઘટતા શીર્ષવાળા પેરામીટરમાં માટીના નમૂનાની ઊંચાઈ 13 સેન્ટીમીટર અને વ્યાસ છે એ 10 સેન્ટીમીટર છે. પાઇપના શીર્ષમાં 20 સેન્ટીમીટરથી 10 સેન્ટીમીટરનો ઘટાડો 4 મિનિટમાં થાય છે. જો માટીનો પારગમ્યતા ગુણાંક 1×10⁻³ સેન્ટીમીટર/સેકન્ડ હોય તો સ્ટેન્ડ પાઇપનો વ્યાસ શોધો બરાબર. આની અંદર આપણને શું કીધું છે, તો કે એક તો ફોલિંગ હેડ પરમિએબિલિટી ટેસ્ટ છે એ આપણને ખબર પડી ગઈ, કારણ કે રકમની અંદર આપી દીધું છે.
બીજી વસ્તુ આપણને શું છે તો કે કોફિશિયન્ટ ઓફ પરમિએબિલિટી આપણને રકમમાં આપેલું છે બરાબર. એના ઉપરથી આપણે સ્ટેન્ડ પાઇપનો ડાયામીટર એટલે કે સ્મોલ ડી જે રહેલો છે એ આપણે ફાઇન્ડ કરવાનો છે. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ. તો ગીવન ડેટાની અંદર જોઈએ તો કે ગીવન ડેટાની અંદર આપણને કઈ કઈ વસ્તુ આપેલી છે તો કે માટીના નમૂનાની લંબાઈ આપણને આપેલી છે 13 સેન્ટીમીટર બરાબર. ડી આપણને કેપિટલ ડી તો આપીને આપી દીધો છે માટીના નમૂનાનો જે વ્યાસ રહેલો છે બરાબર એ કેટલો છે તો કે 10 સેન્ટીમીટર. એના ઉપરથી આપણે એરિયા ફાઇન્ડ કર્યો હતી આપણને કેટલો મળ્યો તો કે 78.53 સેન્ટીમીટર² જેટલો મળ્યો. તે સિવાય શરૂઆતનો શીશ 20 સેન્ટીમીટર અને અંતિમ શીશ છે એ કેટલું છે તો કે 10 સેન્ટીમીટર બરાબર. ટી આપણને 4 મિનિટ આપેલો છે એને આપણે સેકન્ડમાં કન્વર્ટ કરીએ એટલે 4 × 60 તો આપણને મળે 240 સેકન્ડ. અને તે પછી વાત કરીએ તો કે બરાબર કોફિશિયન્ટ ઓફ પરમિબિલિટી આપણને 1 × 10⁻³ સેન્ટીમીટર/સેકન્ડ છે એ આપેલી છે. એના ઉપરથી આપણે શું કરવાનું છે તો કે સ્મોલ ડીની વેલ્યુ જે રહેલી છે એ ફાઇન્ડ કરવાની છે. તો કેપિટલ કે ઇઝ ઇક્વલ ટુ શું છે સૂત્ર લેલું તો કે 2.3 × a × L અપોન કેપિટલ એ ઇન્ટુ સ્મોલ ટી લોગ 10H1/H2 બરાબર. સૂત્રની અંદર કિંમત મૂકીએ બરાબર તો કે ની કિંમત આપણને આપેલી છે 1 × 10⁻³ બરાબર 2.3 તો સૂત્રમાં લેવાના છે. સ્મોલ એ જે રહેલો છે એ આપણે ફાઇન કરશું એના ઉપરથી આપણને ડી મળશે બરાબર. તો સ્મોલ એ એમનેમ રહેશે ઇન્ટુ શું આવશે તો કે કેપિટલ એલ. એલની વેલ્યુ છે એ આપણને 13 આપેલી છે. નીચે કેપિટલ એ, કેપિટલ એની વેલ્યુ આપણને 78.53 મળી અને ગુણાકારમાં ટી, ટી છે એ આપણને 240 આપેલા છે. લોગ 10 ઉપર શું આવશે તો કે H1 એ શું છે તો કે 20 અને નીચે આવશે એ H2 એ રહેલા છે 10 બરાબર. સાદુરૂપ આપીએ તો આપણને જે વેલ્યુ મળે એની એની કિંમત કેટલી મળે છે તો કે 2.095 સેન્ટીમીટર² જેટલું છે એ આપણને સ્મોલ એની વેલ્યુ મળે છે બરાબર. હવે આના ઉપરથી આપણે એરિયા આપણને મળી ગયો. આપણે શું જોઈએ છીએ તો કે આપણે ડાયામીટર જોઈએ છીએ. ડાયામીટર માટે શું કરવું તો કે π/4d² એનું સૂત્ર રહેલું છે તો એ સૂત્રમાં કિંમત મૂકીએ તો શું થશે તો કે 2.095 π/4 × d² π/4 છે એ બરાબરની આ બાજુ આવશે એટલે શું થશે કે 2.095 × 4/π આ કરીએ બરાબર એટલે જે વેલ્યુ આવે એનું વર્ગમૂળ કાઢીએ એટલે આપણને શું મળશે તો કે સ્મોલ ડીની વેલ્યુ મળશે. અને એ કેટલી મળે છે તો કે 1.63 સેન્ટીમીટર્સ છે એ આપણને સ્ટેન્ડ પાઇપનો જે વ્યાસ રહેલો છે એ આના દ્વારા આ રીતે મળે છે. ઓકે, તો આપણે આ વિડીયો લેક્ચરની અંદર કોફિશિયન્ટ ઓફ પરમિબિલિટી એટલે કે પારગમ્યતા અચળાંક છે એને ફાઇન્ડ કરવા માટેના જે ઇક્વેશન રહેલા છે બરાબર અને એના આધારેના જે દાખલા હતા એ આપણે જોઈએ. ઓકે, થેન્ક યુ.